विद्यार्थी मित्रों श्री सत्यसाई लक्ष्मी मोहन विद्यालय मोवास चालो बाळको आज धोरण चार विषय गुजराती एम सातमो चेप्टर छे बाळको कलाकार नी भूल बाळको आपणे गया वीडियो में तुल मोहन नो परिचय मेळव्यो हतो। बाळको तुल मोहन एक शिल्पी हतो अने एना गामना लोको एने मोहन कहीने बोलावता हता। तो बाळको तुल मोहन धीमे धीमे वृद्ध थवा लागी गयो अने पछी एने एक विचार आव्यो कि मारे गामना लोको माटे कंई करी जवू पड़शे एटले लोको मने याद करशे। तो पछी बाळको जे तुल मोहन छे एना जेवी 10 मूर्तिओ बनावे छे रंग रूप अने आकारवाळी। तो बाळको आपणे गया वीडियो में आटले सुधी अभ्यास करी चूक्या छे तो चालो बाळको हवे आपणे आगळ अभ्यास करीशुं। बाळको आपणे गया वीडियो में तुल मोहनो परिचय मेळव्यो हतो। बाळको तुल मोहन एक शिल्पकार हतो, ए पत्थर माथी कोतरी कोतरी ने मूर्ति बनावतो हतो। बाळको तुल मोहन ने गामना लोको मोहन कहीने ज बोलावता हता। पछी मोहन ने घणा लांबा समय सुधी मूर्तिओ बनाव्या ज करी। आखरे समय जता ए वृद्ध थवा लाग्यो, ते विचारवा लाग्यो के हवे गमे त्यारे मारे मृत्यु आवशे अने मरवू पड़शे। मारे कोई एवं कार्य करी जवू जोईए कि लोको मने वर्षो सुधी न भूले। विचार करता करता तेणे पोताना रूप रंग अने आकार धरावती 10 मूर्तिओ बनावी हती। धारी धारी ने बराबर जोईए तो पण मूर्तिओ मां अने मोहन मां कोई तफावत ख्याल न आवे तेवी कला एनी पासे हती। कोने पासे बाळको? मोहन पासे। बाळको गया वीडियो में आपणे अहींया सुधी अभ्यास कर्यो हतो, हवे आगळ अभ्यास करीशुं। बाळको एक दिवस मोहनने रात्रे स्वप्न आव्युं के काले तेनुं मृत्यु थवानुं छे। बाळको जे तुल मोहन हतो ए तुल मोहनने एक दिवसे रात्रे स्वप्न आव्युं हतुं के मारे काले मृत्यु थवानुं छे। तेणे एक तरकीब विचार काढी। बाळको तरकीब एटले के युक्ति विचार काढी। कोणे बाळको? मोहने। ए बीजा दिवसे पोतानी बनावेली मूर्तिओनी वचमां ऊभो रही गयो। मोहने लईने आवा यमराजे पोताना दूतने मोकल्यो। बाळको जे 10 मूर्ति कोणे बनावी हती? तुल मोहने। एटले तुल मोहने शुं कर्युं? बीजा दिवसे ए मूर्तिने वचमां જઈને ઊભો રહી ગયો અને મોહનને લઈ આવવા માટે યમરાજે પોતાને દૂતને મોકલ્યો। બાળકો દૂત એટલે કે સંદેશાવાહક, અહીં યમરાજનો પ્રતિનિધિ અને યમરાજ એટલે કે મૃત્યુના દેવતા। દૂત મોહનના ઘરે આવ્યો, જોયું તો એક સાથે 11 મોહન ઊભા છે। દૂતને નવાઈ લાગી, એ સાચા મોહનને ઓળખી શક્યો નહીં। બાળકો જે દૂત હતો એ દૂતને નવાઈ લાગી જે મોહનને 10 મૂર્તિ બનાવી હતી અને મોહન સાથે 11 મૂર્તિ થાય, એટલે દૂતને નવાઈ લાગી એ સાચા મોહનને ઓળખી શક્યો નહીં। બાળકો એક સરખી મૂર્તિઓ હતી એટલે દૂત એ ઓળખી શક્યો નહીં, એટલે પછી ખાલી હાથે યમરાજની પાસે ગયો। કોણ બાળકો? દૂત। ખાલી હાથે એટલે કે કશું લીધા સિવાય યમરાજને બધી વાત કરી। દૂતને ખાલી હાથે પાછો આવેલો જોઈને યમરાજ ગુસ્સે થયા। યમરાજને કહ્યું, મૂર્ખ મોહન એક જ છે પણ એ બુદ્ધિશાળી કલાકાર છે અને તું એનાથી બની ગયો છે, આપણે દેવતા છીએ। બાળકો દેવતા એટલે કે દેવ, થોડીક બુદ્ધિ ચલાવ એટલે જીવતો મોહન પકડાઈ જશે, એનું આયુષ્ય પૂરું થઈ ગયું છે। બાળકો આયુષ્ય કોનું પૂરું થઈ ગયેલું હતું? તુલ મોહનનું, એટલે કે જીવનનો સમય પૂરો થઈ ગયો હતો એટલે એને જીવતું રાખવાનો નથી। એવું કોણ કહે છે બાળકો? યમરાજ કોને? દૂતને। પછી દૂત પાછો ચાલ્યો ક્યાં? મોહનના ઘરે, અને પછી મોહને દૂતના પગલાનો અવાજ સાંભળ્યો, પાછો એ મૂર્તિઓની વચ્ચે જઈને ઊભો રહી ગયો। બાળકો દૂત પાછો મોહનને લેવા ગયો એટલે
पछी मोहन तो दूतना पगलानो अवाज सांभळ्यो एटले पाछो मोहन शुं कर्युं कि 10 मूर्तिओ हती ए मूर्तिने वच्चे जईने ऊभो रही गयो। दूत आ वखत एक पछी एक मूर्तिओने शांतिथी जोवा लाग्यो। बाळको जे दूत हतो ए दूत शुं कर्युं जे 11 मूर्तिओ हती ए 11 मूर्तिओने शांतिथी जोवा लाग्यो। એ જાણતો હતો કે આમાંનો એક તો જીવતો જ મોહન છે જે કે બધી મૂર્તિઓ પણ જીવંત જ લાગતી હતી। મોહન પણ આંખ પટપટાવતો ન હતો। દૂત સાવ ધીમેથી બોલ્યો, ભાઈ મોહન તું ચતુર છો। બાળકો જે દૂતને તો કંઈ ખબર નહીં પડતી હતી એટલે પછી ધીમે ધીમે એણે શું કર્યો, દૂત બોલ્યો કે ભાઈ મોહન તું ચતુર છો। ચતુર એટલે કે હોશિયાર છો, કલાકાર છો, મૂર્તિઓ સર્જવામાં નિષ્ણાંત છો। બાળકો નિષ્ણાંત એટલે કે હોશિયાર છો, એટલે કે મૂર્તિ બનાવનાર તમે હોશિયાર છો, પણ મૂર્તિમાં એક ભૂલ રહી ગઈ છે। એવું કોણ કહે છે બાળકો? દૂત। જો એ ભૂલ ન હોય તો તારી બધી મૂર્તિઓ જીવંત લાગે, પણ એ ભૂલને લીધે આ મૂર્તિઓની કિંમત સાવ તુચ્છ છે। બાળકો તુચ્છ એટલે કે નજીવું, અતિ અલ્પ। એવું કોણ કહે છે? દૂત। કોને? મોહનને। એટલે પછી મોહન આ વાત સાંભળીને રહી શક્યો નહીં, એ એકદમ બોલી ઉઠ્યો, શી ભૂલ છે? દૂતે તો તરત જ મોહનને પકડી લીધો અને કહ્યું, બસ આ એક જ ભૂલ છે, અને દેવદૂત મોહનને પકડીને લઈ ગયો। બાળકો જે મોહન હતો એ મોહન પકડાતો ન હતો દૂતને, કારણ કે 11 મૂર્તિ એક સરખી હતી। એટલે પછી દૂતે એને એવું કહેવા લાગ્યો કે તારી એક મોટી ભૂલ છે, એટલે તારી તુચ્છ છે, એટલે પછી કિંમત સાવ તુચ્છ આવશે। એટલે પછી મોહનને આ વાત સાંભળીને રહી શક્યો નહીં અને એકદમ બોલી ઉઠ્યો, શી ભૂલ છે? એટલે પછી દૂત તરત જ મોહનને પકડી કાઢે છે અને એ લઈ જાય છે ક્યાં બાળકો? યમરાજના ઘરે। તો બાળકો આપણો પાઠ અહીંયા પૂર્ણ થાય છે। બાળકો આજનું લેસન છે પ્રશ્ન 1, નીચેના દરેક પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો। પ્રશ્ન 2, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો। પ્રશ્ન 3, નીચેના શબ્દના સમાનાર્થી શબ્દો લખો। પ્રશ્ન 4, નીચેના શબ્દના વિરુદ્ધાર્થી શબ્દો લખો। પ્રશ્ન 5, નમૂના પ્રમાણેના શબ્દો ખાલી જગ્યામાં લખો। બાળકો આ પ્રશ્નનો જવાબ તમારે નોટબુકમાં અને સ્વાધ્યાય પોથીમાં લખવાનો છે અને લખીને મોકલવાનો રહેશે। ધન્યવાદ।